स्मितरुचिर्पूर्णेन्दुवदन प्रफुल्लम्भोजन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनम् मंदहासरुचिराद्मनाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान नी श्री हरि कृष्ण महाराज नी जय श्री घनश्याम महाराज नी जय। बधाई भक्तों ने हेती जय स्वामी नारायण। सदगुरु निष्कुळन स्वामी गुण ग्राहक ग्रंथ नी अंदर छेल्ले एम कथा लखे छे के भगवान श्रीहरिना उपयोग में आवेला पलंग होय पथारी होय बिछानाओ होय भगवानना उपयोग में आवेला लोटा होय खाट पाट पलंग आदि मुखवास होय अबखोरा होय कटोरा होय कड़शिया होय आ बधाईना बहु मोटा भाग्य छे आवु स्वामी वर्णन करे छे। आगळ स्वामी आवे भगवानना उपयोग में आवेला वस्त्रो विषयक थोड़ी बातों ने लखे छे घरेना विषयक बातों ने लखे छे एने आपणे श्रवण करीशु। अरु कमरे बांधे वसन सुंदर बहुविध के सोहे सोरंगी सुरवाड़ जामा पेरे जरियान के चड़कत बाकी चाल सुई उठत जब से जसे अरुआड़स मोड़ी अंग लई लोटा मुख धोय के सब पेरे बसन सोरंग। भगवान जारे सुई ने उठे त्यारे के छे आड़स मोड़ी अंग लोटो लईन मोढ़ू धोए स्नान विधि आदि करे अने पछी भगवान सुंदर वस्त्रों ने पहरे छे। ए वस्त्रों केवा छे? वसन सुंदर बहुविध के सोहे सोरंगी सुरवाड़ जामा पहरे जरियान के चड़कत बाकी चाल अरु कमरे बांधे कसी के दो पटे साल दुसाल सोबत सुंदर सिर ऊपरे शुभ सोनेरी सुफाल सोबत सुंदर सिर ऊपरे शुभ सोनेरी सुफाल रंगीन सुरवाड़ भगवान पहरे छे जामा पहरे छे जरियानी जामाओ चड़कत बाकी चाल भगवान जारे एवा जामा अने एवा सुरवाड़ पहरीने भगवान जारे चालता होय त्यारे भगवाननी चाल बधाईने मोह पमाड़ी दे एवी छे। पण भगवाननी चालमां जे मोह पामे ए आत्यंतिक कल्याणने पामे ए अक्षरधामने पामे जे भगवान में मोह पामे निर्मोही गणाय भगवान सिवाय बीजे मोह पामे ए निर्मोही न गणाय मोही गणाय भगवान सिवाय बीजे मोह पामे बंधननु कारण बने
भगवान में जो मोह थाय तो ये कल्याणनु कारण बने। भगवान सिवाय भी जे मोह थाय ये झेर रूप थाय, भगवान में जे मोह थाय अमृत रूप थाय, भगवान सिवाय बीजे जे मोह थाय ये माया में लई जाए, भगवान में जे मोह थाय ये धाम में लई जाए। माटे भगवाननी एवी लटकंती चाल छे, ए चाल ने याद करीने भगवाननी स्मृति हृदय में करवी। जरकसिया जामा पहेरीने, जरकसिया जामा पहेरीने, अतार मस मस तारे, अतार मस मस तारे, क्यारे हावे देखूरे हरि हसता। मारा मंदेरिया मा वसता रे, मारा मंदेरिया मा वसता रे, क्यारे हावे देखूरे हरि हसता। जर कशिया जामा पेरी ने अत्तर मा मस मस्ता। हे प्रभु, एवा भगवानना दर्शन हृदयमांथी भगवान ने पोकारीने भगवान घोड़िए बेसीने चाले आवता होय, भगवान लटकंती चालमां उतावड़ी चाले चाले आवता होय, एवा हृदयमां दर्शन करवा, भगवानना एवा मूर्तिना नाना मोटा वीडियो होय एवा जोवा, ए जोईने अंतरनी अंदर हृदयनी अंदर ए इमेज ऊभी करी आपणी जे ध्येय मूर्ति होय ए मूर्ति द्वारा ए सुख लेवू। भगवाननी एवी चाल एवी छे के जे चालनी अंदर बधा मोह पामी जाय। पाछू भगवाने आवा वागा पहेरीने जे महाराजनी सहज रीत हती के भगवान ज्यारे कमर उपर रेंटो बांधे त्यारे भगवान कसीने बांधता, ढीलो नहीं, एकदम खेचीने। अरु कमरे बांधे कसी के दो पटे साल दुसाल, सोबत सिंदर सिर ऊपरे सुब सोनेरी सुफाल। सुफाल एटले साफो। भगवाने कमरनी अंदर कसीने रेंटो बांध्यो छे अने माथा ऊपर सुंदर कसीने साफो बांध्यो छे। वस्त्र हे बहुविध विध के गिनत परत नहीं पार, धन्य धन्य पट सोही पेखिए जेहि पेरे प्राण आधार। वस्त्र है बहुविध विध के गिनत परत नहीं पार, धन्य धन्य पट सोई पेखिए जेहि पेरे प्राण आधार। वस्त्र तो बहु प्रकारना छे निष्कुळान स्वामी के, एनो गणता पण पार ना आवे एटला जातना कापड़ छे। कापड़मां पण रंग अलग अलग छे, एनी अंदर पण भात भातनी केटली डिजाइनो होय, परंतु एज वस्त्र भाग्यशाळी छे के जे वस्त्र भगवानना उपयोगमां आवे। भगवान स्वामीनारायण एवं कल्याण लईने आव्या छे जे आपणी कल्पनामां पण न बेसे, विचारमां पण न आवे। इतिहासो अने पुराणोनी अंदर कल्याण एवा कोई जग्याए लखाणा नथी, एवा इतिहासो लखाणा नथी, एवा श्रीजी महाराजे वर्तमान काळे पोते प्रगट थईने पोताना चरित्र द्वारा, पोताना योगमां आवेला पदार्थो द्वारा जीवोना जे कल्याण कर्या छे, एवी कल्याणनी रीत पूर्वे कोई शास्त्रोमां वर्णवी नथी। कल्याण तो पूर्वना शास्त्रोमां हतुं, परंतु जे श्रीजी महाराजनी कल्याण करवानी थीम छे, थियरी छे, श्रीजी महाराजनी जे कल्याण करवा माटेनी उदारता छे, पोताना धाम सुधी जीवने लई जवा माटेनी जे भगवान श्री हरिनी करुणा छे,
એવી કરુણાનો ધોધ પૂર્વે ક્યારેય વહ્યો નથી. ગમે એવો જીવ હોય, પામરમાં પામર હોય, પણ આજે તો ભગવાને સંકલ્પ કર્યો છે કે મારે તો અહીંથી મારા યોગમાં જે જીવ આવે એને ઠેક મારા ધામ સુધી પહોંચાડવો છે. આ ભગવાનનો સ્વયંનો પોતાનો સંકલ્પ છે. એક વખત ગઢપુરની અંદર વસંત પંચમીનો સમયો કર્યો હતો. દેશાંતરોના હરિભક્તો ભગવાનના દર્શને આવ્યા હતા અને એ વખતે સારંગપુરના વાઘો ખાચર અને અમરો ખાચર આ બે ભાઈઓ ગઢપુર આવ્યા. સારંગપુરના હતા બંને. એમને વિચાર કર્યો, પોતે વ્યવહારે તો બહુ દુર્બળ હતા એટલે એવી કોઈ સ્થિતિ નહીં કે ભગવાનને કોઈ મોટી ભેટ ધરી શકે, પણ બંને જણે વિચાર કર્યો કે આપણે મહારાજને શું ભેટ લઈ જશું. ત્યારે વાઘો ખાચર બોલ્યા, આપણે ગરીબ છીએ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, બે જગન્નાથીના તાકા લઈને મહારાજને પહેરવાના વસ્ત્ર કરાવ્યા. એક તાકો મહારાજને માથે પાઘડી બંધાવા લીધો. પછી બંને ભાઈ ગઢપુર આવ્યા અને દરબારગઢમાં મહારાજ સભા કરીને વિરાજમાન હતા ત્યારે મહારાજે આજ્ઞા કરી, જે પૂજા કરવી હોય તે કરો. હરિભક્તો જ્યારે દેશ દેશાંતરમાંથી આવ્યા હોય તો કંઈ ને કંઈ પૂજવા માટે લાવ્યા હોય તો કે તમારે જે પૂજા કરવી હોય કરો. પછી દેશાંતરના હરિભક્તો ભારે ભારે પોશાક અને દાગીના લાવ્યા હતા, તે મહારાજને પહેરાવ્યા. આ બે ભાઈઓએ વિચાર કરે છે કે આપણે આની આગળ શું હિસાબમાં, આપણે જગન્નાથથી તાકા લાવ્યા, સસ્તામાં સસ્તું કાપડ એ વખતે હશે. એટલે કીધું કે આટલા બધા લોકો આવા સારા સારી વસ્ત્ર ભેટ આપે, દાગીનાઓ આપે, આની આગળ આપણું આ બે પૈસાનું કાપડ તો કાંઈ દેખાવાનું નહીં, આને ભગવાનને દઈને આપણે શું કરશું, લાજ આપણી ખોવાની આટલી મોટી સભામાં. ઘણી વખત એવું થાય, બહુ મોટી સભા હોય અને ભગવાનને અર્થે બધા સેવા કરતા હોય અને ભગવાનને અર્થે સેવા કરતા હોય ને એમાં બધા પોતપોતાની સેવા નોંધાવતા હોય અને એમાં કોઈ ભગવાનનો ભક્ત એટલી સેવા ન કરી શકે ને ત્યારે એને દુઃખ થાય. અથવા તો નાની સેવા હોય ત્યારે એને એમ થાય કે મારે આ સેવા કેવી રીતે કરવી, કેવી રીતે કરવી. ઘણા ભગવાનના ભક્તો એવા હોય, એક ભગવાનનો થાળ દેવો હોય તો પણ એને વિચાર કરવો પડે, શક્ય ન બની શકે એમ હોય. એને એવી ઈચ્છા થતી હોય, મારે મારા બર્થડે આવે છે, મારા ઘરની અંદર પણ પ્રસંગો આવે છે, પરંતુ જેમ બીજા બધા ભક્તો થાળ કરાવી શકે છે હું નથી કરાવી શકતો. આવું ભગવાનના ભક્તે ક્યારેય દુઃખ ન રાખવું. ભગવાને તમને જે સ્થિતિમાં રાખ્યા હોય એ સ્થિતિમાં તમે મનથી સેવા કરો તો પણ તમારો થાળ જ છે. મનથી તમે સંકલ્પ કર્યો કે ભગવાન સંતો ભક્તોને મારે જમાડવા છે ને મેં જમાડ્યા, તમારો થાળ આવી ગયો. તમારી થાળ કરવાની શક્તિ નથી, પણ એક કેળું લાવવાની શક્તિ છે. કેળું લાવીને ભગવાનને મૂકી દો, એક સફરજન લાવીને ભગવાનને મૂકી દો, તમારો થાળ થઈ ગયો. જે કદાચ આખા મંદિરને ભગવાનને સંતોને ભક્તોને જમાડે, કોઈ ધનાઢ્ય હોય, કોઈ પાસે પૈસાની વ્યવસ્થા હોય ને જમાડે, એ જ ફળ ભગવાનને એક સાકર અર્પણ કરવાથી, એક કેળું અર્પણ કરવાથી એ જ ફળ થાય છે. કેટલું કર્યું એના કરતાં પણ કેવી રીતે અર્પણ કર્યું એ અગત્યનું છે, કારણ કે એ તો દરેકની સ્થિતિ અલગ અલગ હોય, સ્થિતિના ભેદે કરીને સેવા થતી હોય. માટે કોઈ ભગવાનના ભક્તને ક્યારેક આવો વસવસો રહી જતો હોય કે ભગવાને મને આપ્યું હોત તો હું આ ઉત્સવમાં દાન કરત, ભગવાને મને આપ્યું હોત તો હું આવી રીતે વર્ષમાં 10 થાળ કરાવત, આવો સંકલ્પ વિકલ્પ ક્યારેય કરવો નહીં. ભગવાને જે સ્થિતિમાં રાખ્યા છે એ સ્થિતિ અંદર રહી ભગવાનની આજ્ઞા પાડી ભગવાનને રાજી કરવા માટેના પ્રયત્નમાં રહેવું. અરે એવું પણ બને કે આપણે ઘણા થાળ કરી શકતા હોય અને સમયાંતરે એ થાળ ન પણ થઈ શકે. આપણે ઘણી સેવા કરી શકતા હોય અને વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ પછી એ સેવા ન પણ થઈ શકે, પરંતુ ક્યારે દુઃખ નહીં. ભગવાનને ભાવ, ભગવાન તો ભાવના ભૂખ્યા છે. ભાવ મળ્યો એટલે ભગવાન રાજી. માટે ભાવથી ભગવાનની પૂજા કરવી, જે પૂજા કરવી હોય તે કરો,
પછી દેશાંતરના હરિભક્તો ભારે ભારે પોશાકને દાગીના લાવ્યા હતા તે મહારાજને પહેરાવ્યા. બે ભાઈઓએ વિચાર કર્યો જે આપણે આની આગળ શું હિસાબમાં, માટે કાંઈ ઊભા થવું નહીં, આપણે આની આગળ શું હિસાબમાં આવશું માટે ઊભા નથી થવું. પછી મહારાજ બોલ્યા, વાઘા ખાચર, અમરા ખાચર, લાવો તમારો પોશાક. ભગવાન તો જાણે છે ને અંતર્યામી રૂપે પ્રેમી ભક્ત છે, ભલે ગરીબ સ્થિતિ રહી, લાવો તમારો પોશાક. પછી બંનેએ કહ્યું, આ તો મહારાજે માગી લીધું. પછી મહારાજની પાસે જઈ વસ્ત્રની પોટલી છોડી એટલે મહારાજ બોલ્યા, વાઘા ખાચર, અમરા ખાચર, તમે કેવી રીતે જાણ્યું કે અત્યારે અમારે રંગ ઉડાડવો છે? તે શ્વેત વસ્ત્ર જોઈએ પણ બીજો પોશાક પહેરીને રંગે રમાય નહીં. આ બધા લાવ્યા તો ખરા પણ અમારે તો રંગે રમવું હતું એટલે શ્વેત સફેદ કપડાં જોતા હતા, અને આ બધા લાવ્યા જરિયાની લાવ્યા, મોંઘા તો બહુ છે પણ જ્યારે જે કામ લાગે એ જ કામ લાગે ને, એ જ કામ લાગે. માટે તમે લાવ્યા અમે બહુ રાજી થયા, તમને ખબર હતી અમે રંગે રમવાના છે એમ? ઓલા બે કે, મહારાજ અમને કંઈ ખબર નહોતી, અમે તો અમારી સ્થિતિ પ્રમાણે તમે દીધું છે, અમને થયું ભગવાનને કાંઈ ભેટ ધરીએ તો પ્રભુ અમે લઈને તો આવ્યા પોટલું, પણ અમને એમ થયું કે આટલી મોટી સભામાં જ્યાં ભગવાનની પાસે આટલા બધા પોશાક આવતા હોય મોગા મોગા, એમાં અમારું આ સાદા કાપડનો પોશાક હું, એટલે અમે પોટલું લઈને પાછા જવાના હતા. મહારાજ મહારાજ કે, હોય મને દેવા આવ્યા ને મને દીધા વિના પાછા જાત? મહારાજે ન્યાજ વાઘા પહેર્યા એ, અને પછી ભગવાન રંગે રમ્યા, રંગે રમ્યા. નહીં રમવું હોય ને, ઈચ્છા નહીં કરી હોય પણ એક ભગતને રાજી કરવા માટે ભગવાન પોતે સામેથી રંગે રમ્યા. ઘેલે નાવા પધાર્યા અને તેમના વસ્ત્ર પાછા વાઘા ખાચરને અમરા ખાચરને આપ્યા પ્રસાદીના કરીને. પછી રાત્રે બે ભાઈ સૂતા હતા ત્યાં કેટલાક જીવ આવ્યા. રાત્રે સૂતા હતા ને ત્યાં જીવ આવ્યા. જીવ આવીને બોલવા લાગ્યા, ધન્ય છે વાઘા ખાચર, ધન્ય છે અમરા ખાચર, તમે તો અમારા જીવોનો મોક્ષ કર્યો, તમે અમારા જીવનો મોક્ષ કરી દીધો. ત્યારે વાઘો ખાચર ને અમરા ખાચર કે, તમે છો કોણ? અમે કોણ મોક્ષ કરવાવાળા? મોક્ષ તો ભગવાન સ્વામિનારાયણ કરે, એના સંતો ભગવાન સ્વામિનારાયણ દ્વારા મોક્ષ અપાવે, પરંતુ અમે કોણ મોક્ષ કરવાવાળા, અને તમે કોણ છો? ત્યારે એ જીવો એમ બોલ્યા, તમે મહારાજને વસ્ત્ર પહેરાવ્યા ને, એ વસ્ત્ર જે કપાસમાંથી બન્યા છે, કપાસની વરખડીઓના જીવ છીએ. લો, તે અમે મહારાજના ધામમાં જઈએ છીએ. પછી સવારે ઉઠીને મહારાજ મહારાજના દર્શને આવ્યા ત્યારે મહારાજ બોલ્યા, કેમ વાઘા ખાચર, આજ રાતમાં શું દેખાનું? ત્યારે વાઘા ખાચરે બધી વાત કરી. અક્ષરાનુસારની વાતમાં 73 નંબરની વાત છે. વાત એવી છે કે ભગવાનના ઉપયોગમાં આવેલા વસ્ત્રો છે, એ વસ્ત્ર જે કપાસના છોડ ઉપરથી એ વસ્ત્ર બન્યા છે, એ વસ્ત્રની જે દોરાઓ, એ જ્યાંથી કપાસ મળે એના જે નાના નાના જે છોડવાઓ હતા, એ જીવોનું પણ કલ્યાણ થયું. ત્યારે કલ્પના કરો કે ભગવાનના ઉપયોગની અંદર આવતી વસ્તુઓ પદાર્થો, એ જીવો કઈ કઈ જગ્યાએ હશે, જેમાંથી ઉત્પાદન મળ્યું હશે, એ બધાયનું કલ્યાણ મહારાજ કરે. આ એક જ દ્રષ્ટાંત દ્વારા એવું ચોક્કસ સમજાય છે, ભગવાનના ઉપયોગમાં આવ્યું એ ધન્ય છે, કઈ પણ પદાર્થ હોય. જો પદાર્થ ધન્ય બની જતું હોય, એક નિર્જીવ કાપડ છે, કાપડના દોરા જ્યાંથી મળે એ છોડવા જો ધન્ય બની જતા હોય, તો મારું ને તમારું જીવન ભગવાનને અર્થે જો બની રહે, મારા ને તમારા શ્વાસ જો ભગવાનને અર્થે બની રહે, તો ચોક્કસ, એટલું ચોક્કસ થાય આપણને કોઈ દિવસ આપણા કલ્યાણની અંદર ઉણપ ન લાગે, આપણને એવું ન થાય કે મારું શું થશે. આવા ભગવાન મળ્યા, આવા સાધુ મળ્યા, આવા શાસ્ત્ર મળ્યા, આપણે આપણાથી બનતી શક્તિ પ્રમાણે તન મન ધનથી ભગવાનની સેવા કરી ભગવાનના ઉપયોગમાં આવ્યા, ત્યારે ભગવાન ચોક્કસ આપણને અંતકાળે પોતાનું ધામ આપશે, આવો વિશ્વાસ રાખો.
અંતે યા મતિ સા ગતિ અત્યારે જેવી મતિ છે તેવી જ ગતિ થાય છે. માટે ક્યારેય પણ ભગવાન અંધકાળે આવશે કે નહીં આવે, મને લઈ જશે કે નહીં લઈ જાય, આ વાતની શંકા જીવનમાં ક્યારેય કરવી નહીં. અને ભગવાન ઉપર પૂર્ણ ભરોસો રાખીને, ભગવાન ઉપર પૂર્ણ વિશ્વાસ રાખીને ભગવાનને ભજ્યા કરવા. રંગ રંગ હે બહુ રીત કે નીલ પીત શ્વેત અરુલાલ કસુંબા કીએ ક્યા કહો હે વાકે ભાગ્ય વિશાલ. કઈ કેસર કસુંબી રંગ કે રંગે હે વસન મોલ ઝાકુ પહેરે જગપતિ તાહી ન આવત તોલ. ઝાકુ પહેરે જગપતિ તાહી ન આવત તોલ. રંગ બે રંગના અનેક પ્રકારના રંગો છે, કલર છે, નીલ છે, પીળા છે, નીલો કલર છે, શ્વેત કલર છે, લાલ કલર છે, કસુંબી કલર છે, એનાથી રંગેલા વસ્ત્રો હોય એવા વસ્ત્રો, જે વસ્ત્રો ભગવાનના ઉપયોગમાં એવા આવ્યા છે એ વસ્ત્રોને જ ધન્ય છે. સુવર્ણ રૂપા કોઈ સમ નહીં ભય હે જાકે ભૂષણ. ધન્ય ધન્ય સોય ધાતુ કો પેરે પ્રાણ જીવન. વેડ વીટી કર મુદ્રિકા પોચી અંગૂઠી પાણ. બાજુ કાજુ કણકડા ધન્ય પેરે શ્યામ સુજાન. સુવર્ણ અને રૂપા સમાન બીજી કોઈ ધાતુ નથી, એમાંથી જે બનેલા આભૂષણો હોય, જેને ભગવાને પહેર્યા હોય, વેડ પહેર્યા હોય, વીટી પહેરી હોય, આંગળીની વીટીઓ પહેરી હોય, કરમુદ્રિકા એટલે પોંચી, પાંચે પાંચ આંગળીઓ પહેરાય એવી પોંચી, બાજુ કાજુ કણકના કડા એટલે કે સોનાના કડા પહેર્યા હોય, કુંડળ પહેર્યા હોય ભગવાને, આવા જે ભગવાનના ઉપયોગમાં આવેલા આભૂષણો છે એને સ્વામી કે ધન્ય છે. કનક કુંડળ દો કાન મે ત્યાં તંગલ તોરા તાર. સુવર્ણ મુગટ શિર ઉપરે ધન્ય ધન્ય ધરે મોરાર. કનક કુંડળ દો કાનમાં ત્યાં તંગલ તોરા તાર. સુવર્ણ મુગટ શિર ઉપરે ધન્ય ધન્ય ધરે મોરાર. કનક કુંડળ, સોનાના કુંડળ ભગવાને કાનમાં ધારેલા હોય અને કાનની કડી એ સુંદર શોભતી હોય સોનાના તારથી, સુવર્ણનો મુગટ ભગવાને પોતાના મસ્તક ઉપર ધારણ કર્યો હોય, ધન્ય ધન્ય છે મુગટને, ધન્ય છે કુંડળને, ધન્ય છે વેડ વીટીઓને, ધન્ય છે હાર આદિકને. કનક કી માળા કંઠ મેં કટી દોરો કીએ કંચન. કટી ઉપર કંદોરો બાંધેલો છે અને ધન્ય છે ભગવાને જે કણકની માળા એટલે કે સોનાની ચેન ગળામાં પહેરી છે, કંઠમાં પહેરી છે. પાએ પંજનિયા પેખ કે ઝાંઝર, પંજનિયા એટલે પગમાં ઝાંઝર પહેર્યા હોય સોનાના, જોઈ મોહિત હે જન, એને જોઈ અને જીવો બધાય મોહિત થાય છે. ભગવાન આવા શણગાર ધારણ કરે છે, ભગવાનથી શણગાર શોભે છે, શણગારથી ભગવાન નહીં, ભગવાનથી બધું શોભે છે. ભગવાન એવા છે કે ભગવાનને જે પહેરાવવામાં આવે એ વસ્તુ શોભવા લાગે, વસ્તુથી ભગવાન નથી શોભતા. મનુષ્યમાં એવું છે કે એ બધું પહેરે તો શોભે, અને ભગવાન એવા છે જેને અંગીકાર કરે ને એ શોભે, આટલો ફેર છે. માણસને તમારે હાવ એવો લાગતો હોય, પણ અત્યારે એવા મેકઅપો નીકળ્યા છે તે 80 વર્ષના હોય ને દાદા, 74 થયા ને પણ 24ના કરી દે તમને, બોલો એવું હોય. કેટલા ઉંમરવાળા થયા હોય તો દેખાય જ નહીં, વાળને કાળું પીછું મારી દે, ચામડીનું એવી પ્રકારનું કરે. અત્યારે તો એવું બધું હાલે જ છે કે માણસને ઉપરથી ઉંમરવાળા દેખાવું જ નથી, જેના કારણે ઘણા બધા એવા ખર્ચા કરતા હોય કે જે એમ લાગે કે એ યુવાન છે, પરંતુ
ઉપરથી ગમે એટલો મેકઅપ કરવામાં આવે યુવાનીનો, પણ અંદરના ફંક્શન જે હોય એ તો જૂના થઈ જ જાય અને ટાઈમે ઉપડી જ જાય. કોઈ દિવસ કાળને એવું કહેવાય છે, કાળને એવું સમજાવી શકાય છે કે ભાઈ મેં અત્યારે ઓપરેશન કરાવ્યું છે મારી સ્કિનનું, એટલે કરચલી એકેય નથી, એના કારણે હું તો 24 વર્ષનો છું કે 25 વર્ષનો છું. કાળને સમજાવાય, 70 વર્ષનો હોય અને એને કદાચ એવું કરાવ્યું હોય, લોકો કહે છે કે એવું થાય છે, તો એવું થાય છે. અને એવું જો થતું હોય અને કોઈએ કરાવ્યું હોય તો એ 25 વર્ષની ઉંમરનો યુવાન લાગતો હોય, પણ કાર્ડ જો લેવા આવે તો કાર્ડને એવું કહેવાય ભાઈ તું ભૂલો પડ્યો છે, હું તો 25 વર્ષનો છું. કાર્ડ કે ભાઈ જો તું ગમે એવો ઓપરેશન કરાય, ગમે એટલો ખર્ચો કર, ગમે એટલા કાળા વાળ કર, પણ મારે તો તારા શ્વાસની ગણતરી છે. તું 25 વર્ષનો દેખાતો હોય તોય ઉપાડવાનો છે, 75નો દેખાતો હોય તોય ઉપાડવાનો છે. આવું થાય. ભગવાનના ઉપયોગમાં આવેલા જે કાંઈ વસ્ત્રો છે, આભૂષણો છે, એને સ્વામી કે ધન્ય છે. ભગવાનના કુંડળના દર્શન કરવા, ભગવાનના કુંડળ જે કાનમાં પહેરેલા છે, ગાલની અંદર એનું પ્રતિબિંબ પડે, એના દર્શન કરવા. ધન્ય ધન્ય હિ ધાતુગુ પહેરે હે પુરુષોત્તમ, અવર ભૂષણ અનેક હે સો નાવત વાકે સમ. અનેક જાતની બીજી ધાતુઓ છે, અનેક પ્રકારના આભૂષણો છે, પણ ભગવાનના ઉપયોગમાં આવ્યા એ જ ધન્ય છે. બાકી ભગવાનના ઉપયોગમાં જે નથી આવ્યા એનો કોઈ અર્થ નથી. ભગવાનની પૂજા વિષયક બે ચરિત્રો આપણે આ પ્રસંગે વાંચીને ભગવાનનું ધ્યાન કરીએ, કારણ કે ધન્ય ધન્ય આભૂષણોને કીધા છે, ધન્ય ધન્ય વસ્ત્રને કીધા છે. શ્રીજી મહારાજ ગઢપુરની અંદર અન્નકૂટનો ઉત્સવ કરવા માટેનું મહારાજે નિર્ધાર્યું હતું. એ દિવસે પછી દિવાળીના દિવસો ચાલતા હતા ત્યારે ત્યાં એક પ્રસંગ બન્યો છે. શ્રીજી મહારાજ બધાય દૂર દૂર દેશાંતરમાંથી હરિભક્તો બધાય આવેલા હતા. પ્રાતઃકાળે પોતાનો નિત્ય વિધિ કરીને ભગવાન બેઠા હતા. લલિતાએ ત્યારે વસ્ત્રની પોટલી મયારામ ભટ્ટને આપી, ત્યારે મયારામ ભટ્ટ તે પોટલી કાખમાં ગાલીને મહારાજ પાસે જઈને ઊભા રહ્યા. મહારાજે પૂછ્યું, ભટ્ટજી આ તમારી કાખમાં શું છે? ત્યારે ભટ્ટજી કહે, હે મહારાજ, આ તો તમારે પહેરવાના વસ્ત્ર છે. પછી મહારાજને તે વસ્ત્ર પહેરવા આપ્યા અને સર્વે હરિભક્તો ચંદનના કુંડા ભરીને, કોઈ ડબરા ભરીને, પુષ્પના હાર યાદિક પૂજા કર્યાનો સામાન લઈને તૈયાર થઈને બેસી રહ્યા હતા. બધાએ હવારમાં વહેલા ઉઠીને સભામાં આવી પોતપોતે જે પૂજા પોલ આવ્યા હતા એ દેશ દેશાંતરમાંથી આવ્યા હતા, બધાએ બેઠા હતા. પછી મહારાજે મયારામ ભટ્ટને કહ્યું, આજ શી તિથિ છે, આજ આપણે શું કરવું છે? ત્યારે મયારામ વિપ્રે માથામાંથી ટીપનું કાઢીને જોયું, હે મહારાજ, આજ તો દીપોત્સવનો દિવસ છે, દિવાળી છે, તે સર્વે હરિભક્તો પૂજા કરવા સારું તૈયાર થઈ રહ્યા છે. ગ્રામ્ય વિષયનો ત્યાગ કરીને તમારી પૂજા કરવાને ઈચ્છે છે. લોક તો બધો ગ્રામ્ય વિષય જે સારા ભોજન જમવા, દિવાળીમાં શું કરે, સારું સારું જમે, સારા વસ્ત્ર પહેરવા, એવા વિષય ભોગવે છે. ભગવાનનો ભગત હોય મંદિરે જાય, નહીં તો જગતમાં તો હું દિવાળી આવી એટલે કે સારું બનાવો, સારો નાસ્તો કરો, જમો ને સારા કપડાં પહેરો. આ તો દિવ્ય અને અમાયિક વિષય જે સાક્ષાત તમારી સેવા તેને ઈચ્છે છે, અને તમે કહેશો જે શું એ ગ્રામ્ય વિષય નથી ભોગવતા, તો ત્યાં કહીએ છીએ જો એ ગ્રામ્ય વિષય ભોગવતા હોય તો પોતાના ઘર મૂકીને 5 મહિનાની વાટે કેટલાક આવ્યા છે. કેટલા મહિનાથી આવ્યા છે? 5 મહિનાથી ચાલતા આવ્યા છે કે મહારાજની પૂજા કરીશું. એક દિવસ પૂજા કરવા માટે 5 મહિના ચાલીને જવાનું, આટલું અઘરું છે આપણે? આજે નથી અઘરું. કેટલાક 4 મહિનાની ને કેટલાક 3 મહિનાની વાટે આવ્યા, ત્યારે શ્રીજી મહારાજ કે ત્યારે પૂજા ભલે કરે તો હાચા, હવે 5 મહિના આવવાના થયા, જતા કેટલા થાય? તો 5 મહિના આવે હોય એટલે તરત તો જાય નહીં, દિવાળીનો ઉત્સવ કરે, પછી 10-15 દી રોકાય, કારણ કે આટલો લાભ પછી કઈ. અને એ જમાનામાં તો કેમેરો નહોતું આવું લાવ્યું, કાંઈ કશું હતું જ નહીં, ફોને નહોતો કે લાવો ભાઈ થોડું ઉતારીને લઈ જઈએ તો ન્યાય યાદ કરશું, હૃદય જ ફોન, કેમેરો હૃદય. એ 15-20 દિવસ જે મહારાજે લીલાઓ કરી હોય એને સંભાળે, અને પછી એ 5 મહિના પાછા જવાના થાય, 1 વર્ષ હરિભક્તોનું નીકળી જાય. આપણે આમ ખાલી કલ્પના કરો
કે 5 મહિના જવાના, 5 મહિના આવવાના અને 1-2 મહિના વચ્ચે ક્યાંક આવી રીતે મહારાજ ભેગા મહિનો રોકાના હોય, 1 મહિનો આમ તેમ ગણો, 12 મહિના તો વ્યક્તિના પૂરા થઈ જાય તો એ પોતાના ઘરનું ક્યારે કરતા હશે? જે કોઈ ભક્તો આવી રીતે સંઘમાં આવ્યા હશે એ પોતાના ઘરનો વ્યવહાર ક્યારે કરતા હશે? કેટલા ભગવાનમાં આસક્ત હશે, કેટલી ગ્રામ્ય વાર્તાને એને છોડી હશે ત્યારે આવું થાય, નહીં તો ન થાય. મહારાજ કે બધા એને પૂજા કરવા દો, શ્રીજી મહારાજ કહે ત્યારે પૂજા ભલે કરે પણ બકોર ન કરો, અવાજ ના કરતા. એક ગામના કરીને જાય પછી બીજા ગામના આવે. મહારાજ મેનેજમેન્ટને વ્યવસ્થામાં તો બહુ માનતા, શોર બકોર નહીં કે વારા ફરતી આવો, એવી રીતે સમજાવો. ત્યારે મયારામ ભટ્ટે કહ્યું, એ હરિભક્તો આવો અને પોતપોતાના ગામના ભેળા થઈને પૂજા કરો, કોઈ ડખો કરશો માં. ડખો ના કરતા, ભીડ ના કરતા ખોટી, વારા ફરતી આવો. પછી કેટલાક હરિભક્તો મધ્ય દેશના હતા, કેટલાક મથુરા દેશના, કેટલાક ઉગમની દિશના દેશોના અને કેટલાક અગ્નિ ખૂનામાં જે દેશ તેના અને કેટલાક દક્ષિણ દિશામાં જે દેશ તેના, કેટલાક તો નૈઋત્ય ખૂનામાં જે દેશ તેમાં રહેનારા, કેટલાક તો પશ્ચિમ દેશના, કેટલાક વાયુ ખૂનાના અને કેટલાક ઉત્તર દિશામાં જે દેશ તેના, કેટલાક તો ઈશાન ખૂનાના, એ આદિક સર્વે દેશના હરિભક્તો પોતપોતાના દેશના ગામના ભેળા થઈ શ્રીજી મહારાજની પૂજા કરતા હતા. એવું નહોતું 1-2 જણા આવ્યા હતા, દૂર દૂરથી પાછા હજારોની સંખ્યામાં આવ્યા હતા. હવે એ ત્યાં આગળ એટલા 12 મહિના દૂર જેનો દેશ હોય, 5-6 મહિના ત્યાં રહેતા હોય, ત્યાં ભગવાનને સાધુને સંભાળ્યા કરે. બોલો, જીવનમાં કેટલી વાર આવું 5-5 મહિના દર્શન કરવા જવાય? કઈ દર વર્ષે તો જવાય નહીં, નહીં તો પહોંચે ને પાછા નીકળો, પહોંચો ને પાછા નીકળો એટલે જિંદગી પૂરી થઈ જાય. 2-5 વર્ષે 1 વખત કે 10 વર્ષે 1 વખત કોઈક ભક્તો એવા હશે જિંદગીમાં 1 જ વખત મહારાજના દર્શન થયા હશે, પૂજા કરવા ગયા હશે ગઢપુર, પછી જિંદગીમાં ફરી પૂજા કરવા જ નહીં ગયા હોય, ભગવાન કે સાધુના ફરી દર્શન જ નહીં થયા હોય, 1 જ વખત થયા હશે. એવા પણ ભગવાનના ભક્તો હશે તો પણ ઠેક અક્ષરધામમાં પહોંચી ગયા. 1 વખતના દર્શનમાં, 1 વખતની પૂજામાં, 1 વખત ભગવાનને સંતના યોગમાં આવીને જો ધામમાં પહોંચી જાય તો મને તમને તો નિત્ય ભગવાનના દર્શન છે, નિત્ય ભગવાનની કથા વાર્તા છે, નિત્ય ભગવાનના સંતો ભક્તોના દર્શન છે, તો આપણું કાચું કેમ રહે? એનું 1 વખતમાં પૂરું થઈ જાય, આપણું તો 1000 વખતનું છે, પણ એનું 1 વખતનું તીવ્ર શ્રદ્ધાવાળું ને તીવ્ર વિશ્વાસવાળું હોય, તીવ્ર પ્રેમવાળું હોય, આપણું 1000 વખતનું હોય પણ મંદ શ્રદ્ધાવાળું, મંદ વિશ્વાસવાળું અને મંદ પ્રેમવાળું હોય, જેના કારણે બાકી 1 જ વખતમાં પૂરું થઈ જાય. શાસ્ત્રનો 1 જ શબ્દ યથાર્થ સમજાઈ જાય તો પૂરું થઈ જાય, જાજા શબ્દોની જરૂર નથી પડતી. પણ આપણે જાજા શબ્દ એટલે મૂકવા પડે છે કે આપણે જાજા શબ્દો એટલા કરીશું ત્યારે કોઈક 1 શબ્દ શાસ્ત્રનો સમજાઈ જશે અને 1 સમજાશે પૂરું થઈ જશે. એટલા માટે આપણે આટલા જાજા શબ્દો વાંચીએ છીએ, બોલીએ છીએ, સાંભળીએ છીએ કે કોઈક 1 શબ્દ ભગવાન સંબંધી આપણને સમજાઈ જાય. ભારે ભારે પોશાક લાવીને બધા શ્રીજી મહારાજની પૂજા કરતા હતા અને ભારે ભારે પોશાક લાવીને પહેરાવે, કડા, વેડ, બાજુબંધ, નંગ જડિત, મોતીના હાર, સુવર્ણના હાર આદિ ઘણાક પ્રકારના આભૂષણ ને ઘણાક પ્રકારના વસ્ત્ર ને લવિંગ, સોપારી, એલચી, પતાસા આદિ વસ્તુઓના થાળ ભરીને પૂજા કરતા હતા. હવે આટલી વસ્તુઓ પાછી આવા પતાસા ને એલચી ને બધું લઈને ત્યાંથી નીકળ્યા હોય, કેટલું ગઢપુરની બજારોમાં મળતું હોય ત્યાંથી લાવ્યા હોય, રસ્તામાં કોઈ બજારમાં દેખાય સારું તો ત્યાંથી લઈ લીધું હોય, પણ દરેક વખતે તેવું શક્ય બને નહીં. એટલે જેટલું જેટલું જ્યાંથી મળે એ બધું પાછું હારે પોટલામાં બાંધીને લાવે, ને કેટલીક વસ્તુ એવી હોય કે એમના દેશમાં જ મળતી હોય, એ જે જગ્યાએ રહેતા હોય ત્યાં જ મળતું હોય તો ત્યાંથી પોટલા બાંધીને માથે મૂકીને લઈને આવે ને સાચવીને લાવે. વરસાદ હોય, ક્યારેક ઠંડી હોય, ગરમી હોય, એની વચ્ચે પણ આ મહારાજ સુધી પહોંચાડવું છે, આવી રીતે સાચવીને લઈને આવતા. તે એક ગામના પૂજા કરે, બાયુ અને બાયુ પણ કરી જાય, પછી બીજા દેશના આવે, એમ સર્વે પૂજા કરી ત્યારે મહારાજની આગળ અન્નનો ઢગલો ને ઘણાક વસ્ત્ર ને ઘરેણાના ઢગલા થયા. બધું લાવ્યા હતા સારા મેવા મીઠાઈ, એનાય ઢગલા, વસ્ત્રનાય ઢગલા અને ઘરેણાઓનાય ઢગલા થયા. એ જાણીને પર્વતના શિખર પડ્યા હોય ને શું એવી રીતે પૂજા થઈ, પર્વતના શિખરો જેવું થઈ ગયું.
પછી શ્રીજી મહારાજ એ સર્વે બ્રાહ્મણોને દઈ દીધો. રૂમાલ નામે, ભાર નામે રૂમાલ રાખવો પણ જે ભગવાનને ગમતો નહીં. મહારાજ કે અમારો એવો સ્વભાવ, ભાર નામે રૂમાલ રાખવો પણ ન ગમે, એને આવા પર્વતના ઢગલા જેટલું થાય. ભગવાને એમ ના કીધું કે આને તમે મારી તિજોરીમાં નાખી દો. ભગવાન કે બ્રાહ્મણોને આપી દીધું, એ ભક્તોની સામે જ આપી દીધું. તો પણ ઓલા ભક્તોને એવો ઘાટ ન થયો કે અમે ઠેક અમારે ઘેરથી 5 મહિના સુધી માથે પોટલા બાંધીને લઈને આવ્યા અને ભગવાને તો તરત કોને દઈ દીધું? બ્રાહ્મણોને દઈ દીધું. આવો વિચાર પણ ના આવ્યો, કારણ કે પ્રેમ છે ને. ભગવાનને મેં તો અર્પણ કર્યું, આવે એને જે કરવું હોય એ કરે. મેં અર્પણ કરી દીધું ભગવાનને, મારી ફરજ પૂરી થઈ ગઈ. આપણને શીખવાડે છે, આપણને શીખવાડે છે. ભગવાનને અર્પણ કર્યું પછી ભગવાને કોઈને પણ આપી દે, એની ઈચ્છામાં આવે ને આપે, તો પણ આપણે ક્યારેય પણ ભગવાનને આપ્યા પછી એની ઉપર આપણો અધિકાર કરવો નહીં. શ્રીજી મહારાજે સર્વે બ્રાહ્મણોને દઈ દીધું, કેટલુંક તો તે પૂજા કરનારાને દીધું. મહારાજે પ્રસાદી થોડીક એ પૂજા કરીને એને દીધું, કેટલુંક બંદીજનોને દીધું. એવી રીતે મહારાજે ત્યાં આગળ ગઢપુરની અંદર લીલા કરી અને મહારાજની આવી રીતે ત્યાં ગઢપુરની અંદર પૂજા થઈ છે. અલગ અલગ રીતે ત્યાં ઘણી બધી પ્રકારથી ભગવાનના ભક્તોએ, જીવબાએ પણ મહારાજ માટે ઉત્તમ વસ્ત્રો મયારામ ભટ્ટ જોડે મોકલ્યા હતા. બુટ્ટાદાર સોળવાર પહેરાવ્યો, માથે મંડિલ બંધાવ્યું, ડગલી પહેરાવી, પછી ભારે રેંટો કેડે બંધાવ્યો, ખંભે ધરાવ્યો. ત્યારે લલિતાએ ઉત્તમ રાજાને બોલાવીને કહ્યું, એકલા વસ્ત્ર કેમ પહેરાવ્યા? જયાબાએ વસ્ત્ર લઈને ઉત્તમ રાજાને મોકલ્યા હતા, એટલે એમાં બુટ્ટાદાર સુરવાળ ને બધું પહેરાવ્યું. પછી જયાબાએ કીધું, કેમ એકલું આ પહેરાવ્યું? ઘરેના પણ લઈ જઈને પહેરાવો. ત્યારે ઉત્તમ રાજાએ સૂક્ષ્મ ઘૂઘરીઓવાળા નેપુર ચરણમાં પહેરાવ્યા. ઘૂઘરીઓવાળા એટલે મારા ચાલે ને તો અવાજ આવે એવા સૂક્ષ્મ ઘૂઘરીઓવાળી કટી મેખલા કેડે બંધાવી, ઘૂઘરીઓવાળી કંદોરો બંધાવ્યો કેડ ઉપર, હાથમાં કડા પહેરાવ્યા, બાજુબંધ બાંધ્યા, કોટને વિશે ભારે નંગ જડેલ મારા માળા પહેરાવી, સોનાના હાર પહેરાવ્યા, ઇત્યાદિ ઘરેના પહેરાવ્યા. પછી કથાની સમાપ્તિ થઈ ત્યારે શ્રીજી મહારાજે પોતાની પાસે જે પોશાક હતો તે પોતાના પુરાણીને આપી દીધો. મહારાજ રાખતા જ નહીં, રૂપિયાનો થાળ ભરીને આપ્યો ને પલાને સહિત રોજો ઘોડો આપ્યો. એટલામાં સૂર્ય અસ્ત પામ્યો, ઘોડોય આપી દીધો. ભગવાન આપવામાં તો એટલા બધા દાનેશ્વરી ને એટલા દયાળુ કે ભગવાન પોતાની પાસે આવેલી કિંમતી વસ્તુ, કિંમતી પોશાકો, એ કિંમતી આભૂષણો આ બધું બ્રાહ્મણને આપી દેતા. કોઈ વખત રાજી થઈને કંઈક સંતોથી જે લેવાય એવું હોય એવું સંતોને પણ પ્રસાદીની વસ્તુ ભગવાન આપતા. આવી રીતે ભગવાનના ઉપયોગમાં જે જે આભૂષણો આવ્યા, જે જે ભગવાનના ઉપયોગમાં વસ્ત્ર આવ્યા એને ધન્ય છે. આવી વાત અહીં સ્વામી લખે છે અને 60 કડી અહીં પૂર્ણ થાય છે. ઘનશ્યામ મહારાજની જે. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજની જય.